ચાલો ન્યુટ્રિશન થી ભરપૂર ઇમ્યુનિટી વધારનાર હોમમેડ ક્વિક એન્ડ ઇઝી ગાયના દૂધમાંથી બરી બનાવીશું. બરી બનાવવા માટે ગાય કે ભેંસનું કયું દૂધ લઈ શકાય? ગાયના દૂધમાં ભેંસના દૂધ કરતાં વધારે માત્રામાં પોષક તત્વો હોય છે. તો ચાલો એકદમ ફટાફટ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બની જાય એવી બરી બનાવીએ. દોઢ લીટર ગાયના ખીરામાં 3 વાટકી દળેલી ખાંડ ઉમેરીશું. ખીરાને આપણે સ્ટીમરમાં ઢોકળાની જેમ સ્ટીમ કરવા મૂકી દઈશું. આપણે 25 થી 30 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું મીડિયમ આંચ પર. 25 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને ચેક કરી લઈશું. છરીથી કાપો પાડી જોઈ લઈશું આમાં કંઈ ચોટતું નથી એટલે આપણું બરી તૈયાર થઈ ગઈ છે. હવે આ આપણી બરી તૈયાર થઈ ગઈ છે. ઠંડી થાય એટલે એના આપણે પીસીસ કરી લઈશું અને પછી એને ફ્રીજમાં ઠંડી કરવા મૂકશું જેથી કરીને વધારે સ્વાદિષ્ટ લાગશે. આ આપણી બરી ઠંડી થઈને તૈયાર થઈ ગઈ છે.